when you are in love, you must forget to say sorry, to say no, I'm not available. You can't withdraw yourself. You can't move back single step. You cannot disappoint faith, trust of your partner. You have no right when you say yes to love. How you can say sorry, I have some reasons to say you no. Love is a zero reasoning process. પ્રેમમાં પડ્યા તો મર્યા સમજજો. જો હું જેને સમજુ છું પ્રેમ એ પ્રેમ હોય તો. કેમ કે હવે સમય, સંજોગ, સ્થિતિ બદલાય છે, માટે હવે હું રહી શકું નથી આપણા પ્રેમ સંબંધોની અંદર હાજર. નહીં, એ કહેવાનો અધિકાર ગુમાવી દીધો તમે જ્યારે તમે હા પાડી કે આપણે પ્રેમમાં છીએ. હવે આપણે પ્રેમમાં નથી. હું કે તું છૂટા થઈએ છે, તું તારા રસ્તે, હું મારા રસ્તે. આ શક્ય નથી હવે. નહીં, આ સમાપ્ત થઈ ગયું. મને બોબી ફિલ્મની 2-3 લીટીઓ યાદ આવે છે. बेशक मंदिर मस्जिद तोड़ो पर प्यार भरा दिल कभी न तोड़ो जिसमें दिलबर रहता, जिस पलड़े में तूले मोहब्बत उसमें चांदी नहीं तोलना. સમાજનો ગમે તે વિનાશ આવી જાય, બધું જ બરબાદ થઈ જાય, તો પણ જે હૃદયની અંદર પ્રેમીને સ્થાન આપ્યું તું રહેવા, रहना है तेरे दिल में, हम आपके दिल में रहते हैं. वही घटना जो શરૂ થઈ ગઈ તો પછી એ દિલ માં હવે હું નથી રહેતો, આપણે છૂટા, સંબંધ પૂરા એ નહીં થઈ શકે. ગમે તેટલું નુકસાન થઈ જાય, સમગ્ર વિશ્વની બરબાદી અને બદનામી થઈ જાય, તો પણ તમે પગલું પાછું ના પાડી શકો. એક પણ ઇંચ પાછા નથી ખસી શકતા. છો ત્યાં ખતમ થઈ જાઓ, સમાપ્ત થઈ જાઓ, પાછા નથી ફરી શકતા. સાચું કહી દઉં, કાયદામાં કોઈ સજા નથી. આખી જિંદગી સજા ભોગવશો. ઈશ્વર પણ હારી ગયો છે,
પ્રેમની ભાષા જ એ છે. ये कायम तू मुझे कबूल मैं तुझे कबूल इस बात का खुदा गवाह. તું મને મંજૂર છે, હું તને મંજૂર છું, એનો સાક્ષી માત્ર કુદરત, ઈશ્વર. અને હવે જો તમે કબૂલ બોલ્યા પછી ખસો છો તો સાક્ષી ઈશ્વર છે, એ યાદ રાખજો. એનાથી મોટી સત્તા, શક્તિ આ પૃથ્વી પર હજી તો થઈ નથી. અને તમારી પ્રેમની ઘટનામાં ગોડ ઇઝ અ વિટનેસ. આટલી સમજણ હોય ને તો પ્રેમ થાય અને કરાય. નહીતર લેટસ ઈલું ઈલું. ત્યાં છે પ્રેમ ઢીલું ઢીલું.